નમસ્કાર, અંજલિ ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે। અત્યારે મોન્સૂનની સિઝન ચાલી રહી છે અને માર્કેટમાં અત્યારે ખૂબ જ સરસ તાજી મકાઈ મળે છે। તો આજે આપણે તાજી મકાઈમાંથી પનીર, કોર્ન અને કેપ્સિકમનું શાક બનાવીશું। ગ્રેવીવાળું આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે। તો અહીં સૌથી પહેલાં આપણે તેની ગ્રેવી બનાવીશું। અહીં મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે, તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું। હવે અહીં વઘારમાં આપણે થોડા ખડા મસાલા પણ એડ કરીશું, જેમાં 2 સ્ટીક જેટલા તજ, 3 થી 4 લવિંગ, એક આપણે સ્ટાર એનીસ એટલે કે ચક્રફૂલ નાખીશું, 2 તમાલપત્ર, સાથે 2 સૂકા લાલ મરચાં એડ કરી દઉં છું અને સાથે અહીં આપણે 5 થી 6 નંગ જેટલી ઇલાયચી પણ લઈશું, જેનાથી શાકને ખૂબ જ સરસ ફ્લેવર મળશે। તો પ્લીઝ આને તમે સ્કીપ નહીં કરતા। હવે આ બધા ખડા મસાલા બળી ના જાય એટલા માટે ગેસની ફ્લેમને અહીં આપણે થોડીક વાર માટે એકદમ લો કરી દઈશું અને ફક્ત અડધી મિનિટ માટે આને આપણે તેલમાં બરોબર સાંતળી લઈશું। આ શાક છે એ હું આજે વિધાઉટ ઓનિયન ગાર્લિક બનાવી રહી છું, એટલે હું અહીં વઘારમાં ડાયરેક્ટ ટામેટા મિક્સ કરી દઉં છું। જો તમારે આમાં ઓનિયન મિક્સ કર્યું હોય તો ટામેટા પહેલાં એને તમારે બરોબર સાંતળી લેવાની। હવે આ ટામેટાને અહીં આપણે એકદમ સોફ્ટ થવા દેવાના છે। આમાં થોડું મીઠું એડ કરી દઈએ એટલે ટામેટા જલ્દી સોફ્ટ થઈ જશે અને કલર માટે આપણે થોડી હળદર પણ એડ કરી દઈએ। હવે આ ગ્રેવીને એકદમ સરસ ટેક્સચર આપવા માટે, ગ્રેવી એકદમ સ્મૂથ બને એટલા માટે અહીં ટામેટાની અંદર જ આપણે 8 થી 10 જેટલા કાજુ મિક્સ કરી દઈશું અને તમારી પાસે જો મગજતરીના બી હોય તો આની સાથે તમે એ પણ મિક્સ કરી શકો છો। હવે આને આપણે 3 થી 4 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈએ, એનાથી ટામેટા ખૂબ જ ઝડપથી સોફ્ટ થઈ જશે અને તમારો સમય પણ બચી જશે। આમાંથી આપણે મિક્સરમાં એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે, એટલે ટામેટા સરખા ચડી જશે તો પેસ્ટ સરસ બનશે। અહીં તમારે બને તો ટામેટા એકદમ પાકા અને લાલ કલરના લઈ લેવાના। હવે છેલ્લે આમાં આપણે 1 ચમચી જેટલી ખસખસ મિક્સ કરી દઈએ અને હવે આપણે ગેસને બંધ કરી દઈશું। હવે આ બધું બરોબર ઠંડુ થઈ જાય પછી જ આપણે તેને મિક્સરમાં લેવાનું છે, નહીંતર બધું જ ઉછળીને બહાર આવી જશે। હવે આ બધું એકદમ ઠંડુ પડી ગયું છે। અહીં જો તમારે તમાલપત્ર કાઢવા હોય તો કાઢી શકો છો, હું એની સાથે જ આ બધું ક્રશ કરી લઉં છું। હવે આની આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે અને અહીં જરૂર પડે તો આમાં તમે થોડું પાણી પણ એડ કરી શકો છો। હવે આ પેસ્ટ જો એકદમ સ્મૂથ ના બની હોય, સહેજ કરકરી રહી ગઈ હોય તો એને તમારે સ્ટેનરની મદદથી ગાળી લેવાની। શાક માટે અહીં આપણે બોઇલ્ડ સ્વીટ કોર્ન એટલે કે બાફેલી મકાઈના 1 કપ જેટલા દાણા લઈશું, 1 કેપ્સિકમ અહીં મેં આ રીતે થોડું મોટું સમારી લીધું છે અને અહીં મેં 150 ગ્રામ જેટલું પનીર લીધું છે, જેમાંથી અડધા પનીરના મેં ટુકડા કરી લીધા છે અને અડધાનું છીણ બનાવી લીધું છે। તો ચાલો હવે આપણે શાક બનાવી લઈએ। તો અહીં મેં એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે ને એમાં હું 2 ચમચી જેટલું બટર મિક્સ કરી દઉં છું। આ શાક તમે એકલા તેલ કે પછી એકલા બટરમાં પણ બનાવી શકો છો। પહેલાં આમાં આપણે પનીરના ક્યુબ છે એને તળી લઈશું। શાકમાં પનીર તમે કાચું પણ નાખી શકો છો, પણ આ રીતે થોડું તળીને પછી નાખશો તો એનાથી ટેસ્ટ થોડો વધારે સારો બનશે। પનીર પર આ રીતે બ્રાઉન કલરનો સ્પોટ આવે એટલે આપણે તેને બહાર કાઢી લઈશું। અને હવે આપણે કેપ્સિકમ સાંતળી લઈશું। કેપ્સિકમને અહીં આપણે એકદમ ઢીલા થઈ જાય એ રીતે ઓવરકુક નથી કરવાના, અહીંયા થોડા કડક જ રહે એ રીતે આપણે તેને તળી લઈશું। 1 થી 2 મિનિટ પછી હવે કેપ્સિકમને પણ આપણે બહાર કાઢી લઈશું અને મકાઈને આપણે બોઇલ કરી લીધી છે એટલે એને આપણે તેલમાં સોતે નહીં કરી તો પણ ચાલશે। અને આ તેલ હજી એકદમ ગરમ ગરમ જ છે, તો હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ। જીરું બરોબર ફ્રાય થાય પછી તેલની અંદર જ અહીં આપણે અડધી ચમચી જેટલી હળદર અને એની સાથે અડધી ચમચી જેટલું મરચું પણ એડ કરી દઈશું। હવે વઘારમાં મસાલાને આપણે બરોબર મિક્સ કરી દઈએ અને આ બધું બળી જાય એ પહેલાં જ અહીં આપણે ગ્રેવી બનાવીને તૈયાર રાખી છે અને આપણે વઘારમાં એડ કરી દઈશું। મિક્સરમાં ગ્રેવી બનાવી લીધા પછી અહીં મેં તેને એક સ્ટેનરની મદદથી ગાળી લીધી હતી। તજ, લવિંગ અને આખી ઇલાયચી જેવા ખડા મસાલા જો ગ્રેવીમાં બરોબર ક્રશ ના થાય તો એનાથી ગ્રેવી એકદમ સ્મૂથ નથી બનતી, એટલે એને તમે જો સ્ટેનરની મદદથી ગાળી લેશો તો એનાથી ગ્રેવીનું ટેક્સચર એકદમ સ્મૂથ બની જશે। ગ્રેવીમાંથી તેલ છૂટવા લાગે એટલે હવે આપણે તેમાં જરૂરિયાત મુજબનું પાણી એડ કરી દઈશું
અહીં લાલ મરચું અને હળદર એ બંને આપણે વઘારની અંદર જ મિક્સ કરી દીધા છે. હવે બાકીના મસાલા આપણે આ ગ્રેવીની અંદર એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે યા તો અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. અને અહીં મેં અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો લીધો છે. એ જો તમારી પાસે ના હોય તો એની બદલે અહીં તમે થોડો ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે આ ગ્રેવીને આપણે ઢાંકીને 2 થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું, એટલે એ થોડી વધારે ઘટ્ટ થઈ જશે. તો હું આમાં અત્યારે થોડું બીજું પાણી એડ કરી દઉં છું. હવે આ ગ્રેવીમાં જલ્દી બોઇલ આવી જાય એટલા માટે અહીં આપણે તેને થોડીક વાર માટે ઢાંકી દઈશું. તો અહીં આપણી ગ્રેવી બરાબર ઉકળવા લાગી છે. હવે સૌથી પહેલાં 1 ચમચી જેટલી કસૂરી મેથીને આપણે આ રીતે હાથથી મસળીને મિક્સ કરી દઈશું. બાફી રાખેલા મકાઈના દાણા મિક્સ કરી દઈએ. કેપ્સિકમ મિક્સ કરી દઈએ. અને અત્યારે હું આમાં ફક્ત પનીરના ક્યુબ જ મિક્સ કરી દઉં છું. હવે આ પનીર અને મકાઈ થોડા સોફ્ટ થઈ જાય અને એમાં આ બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય એટલા માટે ફરી એકવાર ઢાંકીને આને આપણે 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું. તો હું અહીં ગેસની ફ્લેમને એકદમ લો કરી દઉં છું અને ફક્ત 2 થી 3 મિનિટ માટે જ આપણે તેને ચડવા દેવાનું છે. શાકમાં હું અહીં 1 ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ મિક્સ કરી દઉં છું. આનાથી શાક થોડું ક્રીમી બની જશે અને ગ્રેવીની અંદર આપણે જે ટામેટાં મિક્સ કરીએ એની ખટાશ પણ થોડી બેલેન્સ થઈ જશે. છેલ્લે આમાં આપણે પનીરનું છીણ મિક્સ કરી દઈએ. પનીર આ રીતે તમે થોડું છીણીને નાખશો તેનાથી ગ્રેવી થોડી ઘટ્ટ બનશે. તો અહીં આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર, કોર્ન અને કેપ્સિકમનું શાક તૈયાર છે. ગેસને હવે બંધ કરી દઈએ અને છેલ્લે થોડી ફ્રેશ કોથમીર મિક્સ કરીને શાકને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. આ શાકને તમે રોટી, પરોઠા કે પછી નાન સાથે પણ સર્વ કરી શકો છો. ચોમાસામાં તાજી લીલી મકાઈ ખૂબ જ સરસ મળતી હોય છે અને હવે તો 12 મહિના મળતી હોય છે. તો એકવાર તમે આ શાક બનાવીને જરૂરથી ટ્રાય કરો અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે પહેલાં કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. બીજી એક નવી જ રેસીપી સાથે આપણે ફરી ચોક્કસ મળીશું. હેપી મોન્સૂન. થેન્ક યુ.